નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છીએ નામામાં પ્રકરણ 1 માં પારિભાષિક શબ્દોની સમજ વિશે આપણે ભણવાનું ચાલુ કર્યું હતું। આપણે હવે એનામાં આગળ જવાના છીએ। તો મિત્રો, ગયા લેક્ચરમાં આપણે જોયું હતું ધંધાકીય વ્યવહારનો આપણે પારિભાષિક શબ્દ શીખ્યા હતા, બનાવનો પારિભાષિક શબ્દ શીખ્યા હતા અને મૂડી એટલે શું એ તમને શીખ્યા હતા। આજે આપણે હવે જોવાના છીએ ઉપાડ। તો મિત્રો, આજે આપણે ઉપાડ વિશે શીખવાના છીએ। આ પણ મહત્વનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પારિભાષિક શબ્દ છે। તો મિત્રો, ધ્યાન રાખજો ખાસ, ઉપાડ એટલે શું? તમારા મનમાં પ્રશ્ન થશે, ઉપાડ, હવે નામાની ભાષામાં ઉપાડ એટલે શું? ધ્યાન રાખજો ખાસ, જ્યારે કોઈ મૂડીના સર્જન માટે ધંધાનો માલિક ધંધાની પોતાની જે અંગત મિલકતો કોને આપે છે? ધંધાને આપે છે। તો માલિક દ્વારા આપવામાં આવેલ અંગત મિલકતો ધંધાની મિલકતો બને છે। જ્યાં મિત્રો માલિક દ્વારા જે ધંધાની મિલકત આપવામાં આવે એ મિલકત કોની બને છે? ધંધાની મિલકત બને છે। એ કોના દ્વારા આપવામાં આવેલી છે? તો માલિક દ્વારા। કઈ? તો અંગત મિલકતો આપવામાં આવે છે। તો મિત્રો, એવી રીતે ધ્યાન રાખજો ખાસ, તો જ્યારે માલિક દ્વારા ધંધાની મિલકતો, જ્યારે માલિક દ્વારા ધંધાની મિલકતો એટલે કઈ મિલકતો? એટલે કે રોકડ, અથવા જે આપેલું હોય છે, એટલે કે રોકડ અથવા માલનો અંગત હેતુ માટે વપરાશ। રોકડ લઈ જાય અથવા માલનો અંગત હેતુ માટે વપરાશ કરવામાં આવે ત્યારે તેને ઉપાડ તરીકે ઓળખવામાં આવે છે। અંગત હેતુ માટે કરવામાં આવે ત્યારે તેને ઉપાડ કહે છે। મિત્રો, ધ્યાન રાખજો ખાસ, ધ્યાન રાખજો। દાખલા તરીકે કોઈ ધંધાની મિલકત હોય, ધંધાની મિલકત એટલે કે રોકડના સ્વરૂપમાં હોય અથવા કોઈ માલના સ્વરૂપમાં હોય, એ રોકડ અથવા માલનો પોતાના અંગત હેતુ માટે ઉપયોગ કરે તો મિત્રોને શું કહેવામાં આવે છે? ઉપાડ તરીકે ઓળખવામાં આવે છે। ધ્યાન રાખજો ખાસ, મૂડીમાં આપણે શું શીખ્યા હતા કે જ્યારે ધંધાનો માલિક ધંધામાં માલ લાવે, મિલકત લાવે અથવા રોકડ લાવે ત્યારે એ મૂડી તરીકે ઓળખવામાં આવે છે। જ્યારે એનાથી વિરુદ્ધ છે। કેવી રીતે? જ્યારે ધંધાનો માલિક ધંધામાંથી, ધ્યાન રાખજો, સિમ્પલ છે, ધંધાનો માલિક ધંધામાંથી રોકડ લઈ જાય, માલ લઈ જાય કે મિલકત લઈ જાય તો એને શું કહેવામાં આવે છે? ઉપાડ તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો, ધ્યાન રાખજો, આ ઉપાડ એટલે શું? તો મિત્રો, મૂડીમાં એ ધંધામાં લાવતો હતો, જ્યારે ઉપાડમાં શું કરશે? લઈ જશે। કના સ્વરૂપમાં? તો મિત્રો, રોકડના સ્વરૂપમાં, માલના સ્વરૂપમાં કે મિલકતના સ્વરૂપમાં। તો એના માટે શું કહેવાશે? ઉપાડ કહેવાશે। સિમ્પલ છે મિત્રો। તો મિત્રો, ધ્યાન રાખજો, હવે માલિક, ધ્યાન રાખજો, આપણે સમજીએ, આ માલિક છે અને મિત્રો આ ધંધો છે। શું છે? માલિક છે અને ધંધો છે। તો મિત્રો, જ્યારે ધંધાનો માલિક ધંધાને શું આપે? માલ મિલકત લાવે ત્યારે ધંધાનો માલિક ધંધામાં માલ મિલકત લાવે ત્યારે એ શું બને છે? મૂડી બને છે। મિત્રો, ધંધામાં એ લાવે ત્યારે એ શું બને છે? મૂડી બને છે। પરંતુ માલિક દ્વારા માલ મિલકત લઈ જાય પોતાના અંગત હેતુ માટે। ધ્યાન રાખજો, શેના માટે? અંગત હેતુ માટે। તો મિત્રો, એના માટે શું બને છે? ઉપાડ બને છે। સિમ્પલ છે। ધંધામાં માલ મિલકત લાવતો હોય તો મૂડી કહેવાય, અને ધંધામાંથી પોતાના અંગત હેતુ માટે માલ કે મિલકત લઈ જતો હોય તેને ઉપાડ કહેવામાં આવે છે। તો મિત્રો, ઉપાડની પરિભાષા સમજવા જેવી છે, સિમ્પલ છે। તો મિત્રો, ધ્યાન રાખજો, સામાન્ય રીતે આપણે જોવું હોય, એકાકી વેપારી હોય કે ભાગીદારી ભેટી હોય તો આ મૂડી કે ઉપાડ ધ્યાનમાં લેવામાં આવે છે। માલિક ધંધાને મૂડી આપે છે જ્યારે ધંધો માલિકને ઉપાડ આપે છે। ધ્યાન રાખજો ખાસ, શું કહેવામાં આવે છે? માલિક ધંધાને મૂડી આપે છે જ્યારે ધંધો માલિકને ઉપાડ આપે છે। આ સિમ્પલ, બંને વસ્તુ સમજવા જેવી છે। તો મિત્રો, આ છે ઉપાડ, સિમ્પલ છે। ઉપાડ વિશે માહિતી મેળવી છે। હવે આપણે આગળ જઈએ। ધ્યાન રાખજો, ઉપાડ આપણે દાખલા તરીકે
ઉપાડનું ઉદાહરણ સમજવું હોય, દાખલા તરીકે 10,000 રૂપિયા રોકડા, 5,000 રૂપિયાનો માલ એ ધંધામાંથી પોતાના અંગત હેતુ માટે લઈ જાય છે. તો મિત્રો આ જે 10,000 રૂપિયાનો રોકડ લઈ ગયો છે, 5,000 રૂપિયાનો માલ લઈ ગયો છે, તો મિત્રો એ 15,000 રૂપિયા એના ઉપાડ ખાતે લખવામાં આવશે. તો મિત્રો ઉપાડ છે, સિમ્પલ છે, યાદ રાખજો ઉપાડ એટલે શું. હવે આપણે આગળ જઈએ જવાબદારી. આપણો 5 નંબરનો પોઈન્ટ છે જવાબદારી. હવે તો તમારા મનમાં પ્રશ્ન થાય જવાબદારી એટલે શું? તો જવાબદારીનું મિત્રો બીજું નામ છે દેવું. દેવું તરીકે પણ ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ધંધા દ્વારા હોય, ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવા અંગેની ધંધા દ્વારા ધ્યાન રાખજો, કોના દ્વારા? ધંધા દ્વારા ઉધાર ખરીદેલ, ધ્યાન રાખજો ખાસ, ઉધારની વાત છે. ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવાની, કોની છે મિત્રો? માલ, મિલકત કે સેવા અંગેની ચૂકવવા પાત્ર રકમ. માલ, મિલકત, ધંધા દ્વારા ઉધાર ખરીદેલ માલ, મિલકત કે સેવા અંગેની ચૂકવવા પાત્ર રકમ અથવા કોઈ ઉછીના લીધેલા નાણાં પરત કરવા પાત્ર રકમને તમે આ લઈ ગયા હોય, અથવા ઉછીના લીધેલ નાણાં ચૂકવવા પાત્ર રકમને શું કહે છે મિત્રો? જવાબદારી કહે છે. ધ્યાન રાખજો, સિમ્પલ છે, સિમ્પલ છે મિત્રો. દાખલા તરીકે કોઈ ધંધો હોય, એ ધંધામાં તમે કોઈ માલ ઉધાર ખરીદ્યો હોય, કોઈ ઉધાર મિલકત ખરીદી હોય, અને તમારે જે એને ચૂકવવા પાત્ર રકમ છે, અથવા તમે કોઈની પાસેથી નાણાં ઉછીના લીધેલા હોય અને ઉછીના લીધેલ નાણાં પરત કરવાના હોય, તો એ પરત કરવાની જે ચૂકવવા પાત્ર રકમ છે એ તમારી શું કહેવાશે? ધંધા માટે જવાબદારી કહેવાશે. સિમ્પલ છે મિત્રો. જવાબદારી એટલે શું? તો મિત્રો જવાબદારી એટલે તમે કોઈ માલ ઉધારે ખરીદ્યો છે, અથવા તમે કોઈ સેવા ઉધારે લીધી છે, એને તમારે રકમ જે ચૂકવવાની છે, અથવા તમે કોઈ નાણાં ઉછીના લીધેલા છે એને તમારે પરત કરવાના છે, તો એ પરત કરવા માત્ર ચૂકવવા પાત્ર રકમને જવાબદારી કહે છે. તો મિત્રો આ જવાબદારી છે. આ રકમ ધંધાને ભવિષ્યમાં ચૂકવવાની હોય છે. ધ્યાન રાખજો ખાસ, આ જવાબદારી રકમ ક્યારે ચૂકવવાની હોય છે? ભવિષ્યમાં ચૂકવવાની હોય છે. એટલા માટે જ્યાં સુધી આ રકમ ધંધા દ્વારા ચૂકવવામાં ન આવે, જ્યાં સુધી આ રકમ તમે ધંધા દ્વારા ન ચૂકવો, ત્યાં સુધી શું કહેવાય છે? ત્યાં સુધી તે ધંધાની જવાબદારી ગણવામાં આવે છે. જ્યાં સુધી ચૂકવવામાં ન આવે ત્યાં સુધી શું બને છે? ધંધાની જવાબદારી બને છે. ત્યાં સુધી ધંધાની જવાબદારી બને છે. તો મિત્રો આ જવાબદારી છે. ધ્યાન રાખજો ખાસ, જવાબદારી એટલે શું? સિમ્પલ છે. જવાબદારી એટલે મિત્રો તમે કોઈ ઉછીના લીધેલા નાણાં હોય, એની ચૂકવવા પાત્ર રકમ હોય, એ તમારા માટે જવાબદારી કહેવાય છે. હવે મિત્રો આપણે જોઈએ જવાબદારીના પ્રકારો. તો મિત્રો જવાબદારીના પ્રકારો આપણે સમજીએ તો પહેલું છે સંબંધના આધારે. પહેલો જવાબદારીનો પ્રકાર છે સંબંધના આધારે. તો મિત્રો સંબંધના આધારે કયા કયા જવાબદારીના પ્રકાર છે? તો પહેલું છે આંતરિક જવાબદારી. આંતરિક જવાબદારી અને બીજા નંબરમાં છે બાહ્ય જવાબદારી. આપણે સમજવાના છે ડીપમાં આંતરિક જવાબદારી એટલે શું, બાહ્ય જવાબદારી શું. હવે આપણે જવાબદારીનો બીજો પ્રકાર જોઈએ, સમયના આધારે જવાબદારી. તો મિત્રો સમયના આધારે જવાબદારીના પ્રકાર. તો મિત્રો ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી, આમાં પણ એવું જ આવશે. ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી. આંતરિક જવાબદારીમાં પણ ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી આવશે. બાહ્ય જવાબદારીમાં પણ એનો એક પ્રકાર આવશે મિત્રો. ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી. તો મિત્રો વન બાય વન આપણે એને ઊંડો અભ્યાસ કરીએ. તો મિત્રો ધ્યાન રાખજો, આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી પહેલા આપણે આ સમજીએ.
હવે મિત્રો આંતરિક જવાબદારી એટલે શું અને બાહ્ય જવાબદારી એટલે શું? તો મિત્રો પહેલા આપણે આંતરિક જવાબદારી સમજીએ. તો મિત્રો ધ્યાન રાખજો કે હિસાબી પદ્ધતિમાં હિસાબી પદ્ધતિમાં ધંધો અને માલિક એ અલગ અસ્તિત્વ ધરાવે છે. ધંધો અને માલિક એ બંને અલગ અલગ છે. ધ્યાન રાખજો ખાસ. જ્યારે પણ તમે નામાનું લખતા હોય, જ્યારે પણ હિસાબી પદ્ધતિમાં લખતા હોય, તો હિસાબી પદ્ધતિમાં ધંધો અને માલિક બે અલગ વ્યક્તિ છે. આ બંનેને એક અલગ વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે, ધ્યાન રાખજો ખાસ, ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે, ધંધાનો માલિક ધંધાને આપે છે, એટલે અંદરનું છે. એટલે મિત્રો જ્યારે પણ અંદરના વ્યવહારો થતા હોય એને મિત્રો આપણે શું કહીશું? જ્યારે ધંધાના માલિક દ્વારા ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે તો એ ધંધાની આંતરિક જવાબદારી બને છે. કઈ જવાબદારી બને છે? આંતરિક જવાબદારી. તો મિત્રો કઈ બે પ્રકારો છે? ધંધો અને માલિક. આ બંને બે પ્રકારો છે. આ માલિક અલગ છે અને ધંધો પણ અલગ છે. તો મિત્રો જ્યારે ધંધાના માલિક દ્વારા ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે ત્યારે તે ધંધાની આંતરિક જવાબદારી બને છે. દાખલા તરીકે ધંધાના માલિક દ્વારા રૂપિયા 1 લાખની મૂડી પૂરી પાડી છે ધંધાના માલિકે. તો મિત્રો 1 લાખ રૂપિયા એ શું કરવાનું છે? એ માલિક પ્રત્યેની જવાબદારી છે. 1 લાખ રૂપિયા માલિક પ્રત્યેની જવાબદારી છે. આ ધંધાની આંતરિક જવાબદારી છે. ધ્યાન રાખજો ખાસ. આંતરિક જવાબદારી સમજીએ. તો મિત્રો આંતરિક જવાબદારી એટલે કે ધંધાના માલિક દ્વારા ધંધાને મૂડી પૂરી પાડવામાં આવે છે તો એ ધંધા માટે શું કહેવાય? આંતરિક જવાબદારી કહેવાય. તો આ છે મિત્રો આંતરિક જવાબદારી. હવે આપણે સમજીએ બાહ્ય જવાબદારી. બાહ્ય એટલે દાખલા તરીકે કોઈ બહારના પક્ષકાર પાસેથી. કેવી રીતે? કે ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર હોય. ત્રાહિત પક્ષકાર એટલે કોઈ ત્રીજો જ વ્યક્તિ, ધંધા અને માલિક સિવાય ત્રીજો વ્યક્તિ, એને કહેવાય ત્રાહિત વ્યક્તિ, એટલે થર્ડ પાર્ટી કહેવાય. તો મિત્રો ધંધા દ્વારા ત્રાહિત પક્ષકાર પાસેથી ઉધાર ખરીદેલ માલ મિલકતના અંગેની ચૂકવવા પાત્ર રકમ અથવા તમે કોઈ ઉછીના લીધેલ નાણાં પરત કરવાના રકમને શું કહેવામાં આવે છે? બાહ્ય જવાબદારી કહેવામાં આવે છે. ધ્યાન રાખજો બાહ્ય જવાબદારીમાં શું થાય છે? દાખલા તરીકે તમે કોઈ ત્રાહિત પક્ષકાર પાસેથી, ત્રાહિત વ્યક્તિ પાસેથી તમે કોઈ ઉધારે માલ મિલકત ખરીદો અથવા કોઈ તમે ત્રાહિત વ્યક્તિ પાસેથી તમે નાણાં ઉછીના લો તો એ નાણાં ઉછીના લીધેલ જે પરત કરવાના હોય તો એ તમારા માટે શું કહેવાશે મિત્રો? બાહ્ય જવાબદારી કહેવાશે. બાહ્ય જવાબદારી ખબર પડે છે મિત્રો? તો તમે કોઈ વ્યક્તિ પાસેથી, કોઈ બીજા જ વ્યક્તિ પાસેથી, કોઈ ત્રાહિત વ્યક્તિ પાસેથી તમે નાણાં ઉછીના લો અને પરત કરવાની રકમને તમારા માટે શું કહેવામાં આવશે? બાહ્ય જવાબદારી કહેવામાં આવશે. દાખલા તરીકે તમે કોઈ વ્યક્તિ પાસેથી, દાખલા તરીકે કોઈ શિલ્પાબેન હોય, શિલ્પાબેન પાસેથી તમે કોઈ 1 લાખ રૂપિયાનો શું કરો છો? શિલ્પાબેન પાસેથી 1 લાખ રૂપિયાનો માલ ખરીદો છો ઉધારે. શિલ્પાબેન પાસેથી 1 લાખ રૂપિયાનો માલ ખરીદો છો. તમે એને પરત કરવાની શરતે શું કરો છો? પરત કરવાની શરતે માલ ખરીદો છો અથવા 2000 રૂપિયા કોઈ રમણ પાસેથી ઉછીના લો છો તો આ તમારા માટે શું કહેવાય? બાહ્ય જવાબદારી કહેવાય. ફરીવાર સમજીએ. તમે કોઈ શિલ્પાબેન પાસેથી 1 લાખ રૂપિયાનો માલ 10 દિવસમાં કે 15 દિવસમાં પરત કરવાની સાથે, નાણાં ચૂકવવાની સાથે તમે ખરીદો છો અથવા કોઈ રમણ નામનો વ્યક્તિ છે એમની પાસેથી 5000 રૂપિયા તમે ઉછીના લો છો તો તમારા માટે શું કહેવાય છે? બાહ્ય જવાબદારી કહેવાય છે. મિત્રો ધ્યાન રાખજો બાહ્ય જવાબદારી. અથવા કોઈ 1000 રૂપિયા ભાડાના ચૂકવવાના બાકી હોય તો એ તમારા માટે શું કહેવાય છે મિત્રો? બાહ્ય જવાબદારી કહેવામાં આવે છે. તો સમજાય પ્રમાણે આપણે સમજીએ. 1 લાખ રૂપિયા શિલ્પાબેન પાસેથી ઉધારે માલ ખરીદ્યો, તમે 2000 રૂપિયા રમણ વ્યક્તિ પાસેથી ખરીદ્યો, 1000 રૂપિયા ભાડાના ચૂકવવાના બાકી છે, 5000 નું દિવાલ પાસેથી ઉધાર ફર્નિચર ખરીદ્યું છે. તો આ બધું મિત્રો શું છે? તમારા માટે આ બધી રકમો ક્યારે ચૂકવવાની છે? ભવિષ્યમાં ચૂકવવાની છે. તો મિત્રો આ તમામ ત્રાહિત પક્ષકારો છે. જે વાત કરીએ પ્રમાણે તમને શિલ્પાબેન ત્રાહિત પક્ષકાર છે, રમણ ત્રાહિત પક્ષકાર છે, દેવાંગ પણ ત્રાહિત પક્ષકાર છે. તો આ બધા આ રકમ ક્યારે ચૂકવવાની છે? ભવિષ્યમાં ચૂકવવાની છે. એટલા માટે બાહ્ય જવાબદારી બને છે. તો મિત્રો બાહ્ય જવાબદારીમાં આપણે જોઈએ સંબંધના આધારે જવાબદારી જોઈએ પ્રમાણે આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી. સિમ્પલ છે, ઈઝી છે, યાદ રાખી શકાય એવું છે. હવે આપણે જોઈએ ચાલુ જવાબદારી. ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી. તો મિત્રો ચાલુ જવાબદારીમાં શું છે?
હવે આ સમયના આધારે નક્કી થાય છે. સમયના આધારે નક્કી થાય એટલે મિત્રો ચાલુ જવાબદારીમાં ધ્યાન રાખજો, આંતરિક અને બાહ્ય જવાબદારી જણાવ્યા પ્રમાણે આંતરિક અને બાહ્ય જવાબદારી કોના આધારે નક્કી થાય છે? સંબંધના આધારે નક્કી થાય છે. તો મિત્રો ચાલુ અને બિન ચાલુ જવાબદારી એ સમયના આધારે નક્કી થાય છે, ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો જે જવાબદારી, ધ્યાન રાખજો ખાસ, જે જવાબદારી આ ચાલુ અને બિન ચાલુ જવાબદારી વિશે છે. તો મિત્રો જે ચાલુ જવાબદારી વિશે આપણે સમજીએ તો મિત્રો જે જવાબદારી ધંધાએ 1 વર્ષમાં ચૂકવવાની હોય, ધંધાએ 1 વર્ષમાં ચૂકવવાની હોય તેને શું કહે છે? તેને મિત્રો ચાલુ જવાબદારી કહે છે. જે જવાબદારી ધંધાએ 1 વર્ષમાં ચૂકવવાની હોય તેને ચાલુ જવાબદારી કહે છે. મિત્રો ધ્યાન રાખજો, ચાલુ જવાબદારી એટલે શું? તો મિત્રો ચાલુ જવાબદારી એટલે કે જે જવાબદારી ધંધાએ 1 વર્ષમાં ચૂકવવાની હોય તેને ચાલુ જવાબદારી કહે છે. તો મિત્રો ચાલુ જવાબદારીમાં ઉદાહરણ આપણે જોવું હોય તો કેવી રીતે? દાખલા તરીકે આ જવાબદારીને ટૂંકા ગાળાની જવાબદારી તરીકે પણ ઓળખવામાં આવે છે, ધ્યાન રાખજો ખાસ. ચાલુ જવાબદારીનો બીજો નામ શું છે? ટૂંકા ગાળાની જવાબદારી, ધ્યાન રાખજો ખાસ. દાખલા તરીકે તમે કોઈ માલ ઉધારે ખરીદ્યો હોય, આ ચાલુ જવાબદારીને ઉધાર ખરીદેલ માલ, ખર્ચા ચૂકવવાના બાકી વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. દાખલા તરીકે તમે ઉધાર માલ ખરીદ્યો હોય, ભાડું ચૂકવવાના બાકી હોય, ફર્નિચરની ઉધાર ખરીદી હોય, આ બધી ચાલુ જવાબદારી છે. તો મિત્રો આ બધી જવાબદારી તમારે 1 જ વર્ષમાં ચૂકવવાની હોય છે. તો મિત્રો આજે 1 જ વર્ષમાં ચૂકવવાની હોય એને ચાલુ જવાબદારી કહે છે. તો મિત્રો આપણે હવે બિન ચાલુ જવાબદારી પર જઈએ. તો બિન ચાલુ જવાબદારી એટલે શું? તો મિત્રો જે જવાબદારી ધંધાએ 1 કરતા વધારે વર્ષ બાદ ચૂકવવાની હોય, આનાથી વધુ, જે જવાબદારી ધંધાએ 1 વર્ષ કરતા વધારે બાદ ચૂકવવાની હોય તેને શું કહે છે મિત્રો? બિન ચાલુ જવાબદારી કહે છે. તો બિન ચાલુ જવાબદારીમાં કયા કયા હોય? તો મિત્રો બિન ચાલુ જવાબદારીને લાંબા ગાળાની જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. જેમ ચાલુ જવાબદારીને ટૂંકા ગાળાની જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે, તેમ બિન ચાલુ જવાબદારીને લાંબા ગાળાની જવાબદારી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો બિન ચાલુ જવાબદારીમાં બેંક લોન આ બિન ચાલુ જવાબદારીના ઉદાહરણ છે. પ્રશ્ન પૂછાઈ શકે છે, ચાલુ જવાબદારીના ઉદાહરણ આપો, બિન ચાલુ જવાબદારીના ઉદાહરણ આપો. તો મિત્રો ધ્યાન રાખજો, બિન ચાલુ જવાબદારીના ઉદાહરણ છે કે એમાં બેંક લોન, ડિબેન્ચર વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. તમે કોઈ બેંક લોન લો છો એ 1 કરતા વધારે વર્ષ બાદ ચૂકવવાની હોય, 1 વર્ષમાં ચૂકવવાની હોતી નથી. તો મિત્રો આ છે જવાબદારી. તો જવાબદારીમાં આપણે શીખ્યા છીએ જવાબદારીના પ્રકારોમાં સંબંધના આધારે આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી, આ સમયના આધારે ચાલુ જવાબદારી અને બિન ચાલુ જવાબદારી. જે જવાબદારી ધંધાએ 1 વર્ષમાં ચૂકવવાની હોય એને ચાલુ જવાબદારી કહે છે. જે જવાબદારી ધંધાએ 1 વર્ષ કરતા વધારે બાદ 1 વર્ષ કરતા બાદ વધારે ચૂકવવાની હોય તો મિત્રો એને શું કહેવામાં આવે છે? બિન ચાલુ જવાબદારી. તો મિત્રો બેંક લોન છે, ડિબેન્ચર છે, એ બિન ચાલુ જવાબદારીના ઉદાહરણ છે. આવી ને એવી રીતે આપણે આગળ સમજવાના છીએ. હવે આપણે આગળનો ટોપિક છે મિલકતો. તો મિલકતો વિશે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી મિત્રો ધન્યવાદ.